એ મારા સીતારામ, એ મારા જોગીના ભગવાન ભાઈ વસ્તીમાં રહેતી મગાતી છું ભાઈ પણ દરબાર મગાતી તો મગા થાય નહીં મારા જોગીના પ્રભાવ ભાઈ હું આમ છે કમાવું બળવન મારા જોગીના પ્રભુ એવું કીધું ગોળા કકમાં જીવાથી ફસવાય નથી કોઈ બહીમાં એકલોમાં ફસવાને એવું નહીં ભાઈ તારું કોમ નાકા જાય તો ઘણું ભીડી નાકા આવવાનું ભીડી જાય શકે પણ સસ્તું સસ્તું ભાવું છું બારના તીર બારના તીર બારના તીર બારના તીર બસ એટલે થાય ભાઈ પોતાનું થાવળ વેચવા તો કોઈ લેવા માગતું નથી હે પોતાનું થાવળ પોતાનું કહે પણ કોઈ હોમો લેવા આવતું નહીં આવતું બધું ઘણું થઈ જતું ઘરમાં ઘણી ઈચ્છાથી ઘર ઓમ બનાવી ઓમ કરું ફરવાનું કરું ઘણા વિચારો પણ ઘરે અધૂરો નહીં મેં લાતું કે નહીં છતાં થયું પૂછ તારા ઘરમાં હોય તો કદાચ મારી જોગી તારા ઘેર પકડ્યું હોય હા કદાચ 5 દિવસ જોઈને આવતી હોય ખરોમાં કેટલા દિવસ 5 દિવસ જોઈને આવતી હોય હું જોગણી લે કોડા હા તો ભાઈ આ મારું પટું લોર ના પડે ભગવાન એ બાપા લોર બનાવીએ મારમાં એ મારા પ્રભુ સમજ હાથ કરે હું કીધું કે ભાઈ એક તો તારો દેવો તારા પાસે તારા ઘેર નહીં બરોબર એ તો દેવોને તારા શેઠું પડી જશે દુનિયા ગમે તે વાતો કરતી હોય પણ દેવોને તને હોલમાં ગાલ્યો નથી જમીન બાબત તો ઘણું આવી જાય જતું જાય છે પણ કાગળે હેઠ તો નહીં અરે 2 તિહાર